હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સાબુદાણા ટમેટાની ચકરી. તો ફ્રેન્ડ્સ, સાબુદાણા ચકરી બનાવવી હોય ને એટલે આગલા દિવસથી તમારે પ્રિપરેશન કરવી પડે. રાત્રે સાબુદાણા પલાળવા, સવારમાં બટેટા બાફવા, બટેટાનો માવો કરવો અને કલાક સુધી બધું મિશ્રણ પકાવવું. પણ આજે આપણે કોઈ વધારાની ઝંઝટ વગર આ સાબુદાણા ટમેટાની ચકરી બનાવશું અને એ પણ કુકરમાં. માત્ર એક જ સીટીમાં તમારા મિશ્રણ તૈયાર થઈ જશે. તો 20 મિનિટમાં તમે આ મિશ્રણ તૈયાર કરી અને ઇન્સ્ટન્ટ ચકરી બનાવી શકશો. આ ચકરીને તમારે તડકે સૂકવવાની પણ જરૂર નથી પડતી. પંખા નીચે જ આ ચકરી તમારી તૈયાર થઈ જશે. સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી આગળ વિડીયોમાં તમને જણાવેલી છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ દાંત વગરના માણસ પણ આરામથી ખાઈ શકે તેવી સાબુદાણા ટમેટાની ચકરી. તો આ ચકરી બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણા બે પ્રકારના આવે છે, એક મોટી સાઇઝના આવે છે અને એક નાની સાઇઝના આવે છે. તમને જે મળે એ સાબુદાણા લઈ અને તમે આ ચકરી બનાવી શકો છો. તો 250 ગ્રામ સાબુદાણા સાથે આપણે અત્યારે 250 ગ્રામ બટેટા લીધા છે. તમે બટેટાનું પ્રમાણ વધારે પણ લઈ શકો છો, એટલે કે 250 ગ્રામ સાબુદાણા સાથે તમે 500 ગ્રામ બટેટા પણ લઈ શકો છો. હવે બટેટા સાઈડ પર રાખી દઈશું અને અહીંયા મેં એક મિક્સર જાર લીધેલો છે. તો સાબુદાણા આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને બને એટલા બારીક પીસી લેશું. તો અહીંયા જુઓ કે એકદમ બારીક સાબુદાણા પીસી લીધા છે. બને એટલા બારીક સાબુદાણા પીસશો ને એટલે તમારે આગળની પ્રોસેસ કરવામાં બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે. પીસેલા સાબુદાણા એક બાઉલમાં લઈ લેશું. સાબુદાણાનો પાવડર સાઈડ પર રાખી દઈશું અને બટેટાની છાલ ઉતારી લેશું. તો અહીંયા બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે બટેટા છીણી લેશું. બટેટા પણ તમારે શક્ય હોય ત્યાં સુધી ઝીણીથી છીણવાના, જેથી આ રીતે પાતળું છીણ તૈયાર થાય. બટેટાનું છીણ આપણે જેમ જેમ છીણતા જઈએ ને એમ પાણીમાં ઉમેરતું જવાનું, જેથી બટેટામાં રહેલો બધો સ્ટાર્ચ દૂર થતો જાય. અહીંયા બટેટા છીણી લીધા છે અને તમે જોઈ શકો છો કે સ્ટાર્ચને હિસાબે આ પાણી ગંદુ થઈ ગયું છે. તો આ બટેટાનું છીણ વધારે એક પાણીથી આપણે ધોઈ લેશું. આ છીણને પાણીમાં આમ જ રહેવા દેશું. બટેટા અને સાબુદાણા બંને થઈને 500 ગ્રામ હતા, તો એની સાથે મેં 500 ગ્રામ પાકા લાલ ટમેટા લીધા છે. તો ટમેટા આપણે જે મિક્સર જારમાં સાબુદાણા પીસ્યા ને એમાં જ પીસી લેશું. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરશો ને એટલે એકદમ મસ્ત બારીક પેસ્ટ તૈયાર થઈ જશે. અહીંયા ટમેટા પીસી લીધા છે અને તમે જુઓ કે બારીક ટુકડામાં આપણે ટમેટા સમારેલા, એટલે ટમેટા એકદમ મસ્ત પીસાઈ ગયા છે. હવે આ પેસ્ટને આપણે ગાળવાની પણ જરૂર નથી. તો ચકરીનું મિશ્રણ આપણે કોઈ વધારાની મહેનત વગર કુકરમાં કરવાનું છે. એના માટે મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે બાઉલ ભરીને આપણે સાબુદાણા લીધા છે ને એ બાઉલ ભરીને આપણે 4 બાઉલ પાણીની જરૂર પડશે. તો અત્યારે 2 બાઉલ પાણી આપણે કુકરમાં ઉમેરશું. મેજરમેન્ટ માટે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાની. એ મેજરમેન્ટ પ્રમાણે જ પાણીની જરૂર પડશે. અત્યારે કુકરમાં આપણે 2 બાઉલ પાણી ઉમેરેલું છે. શું કામ એ હું તમને આગળ જણાવું છું. પાણી સાથે અત્યારે ખાલી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, બાકીના મસાલા પાછળથી ઉમેરશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને પાણી સારી રીતે ઉકળવા દેશું. અત્યારે કુકરનું ઢાંકણ પેક કરેલું નથી, એમ જ ઢાંકેલું છે. થોડી વાર પછી અહીંયા જોઈએ તો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અને જે પીસીને રાખેલો સાબુદાણાનો પાવડર છે ને એ થોડો થોડો કરતાં આપણે કુકરમાં ઉમેરશું અને મિક્સ કરતા રહેશું. અહીંયા કુકરનું પાણી એકદમ સારી રીતે ઉકળી જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. જો વધારે પાણી તમે એકી સાથે ગરમ કરી લેશો ને તો સાબુદાણાના ગઠ્ઠા જામી જશે. એટલે આ રીતે પહેલાં અડધું પાણી ગરમ કરી લેવાનું અને સાબુદાણાનો પાવડર પાણી સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે તો પણ થોડા ગઠ્ઠા જામી જાય છે. પણ મિક્સ કરવામાં થોડી સ્પીડ રાખશો ને એટલે સાબુદાણાના ગઠ્ઠા બિલકુલ નહીં રહે અને ચમચાથી આ રીતે પ્રેસ કરી દેવાના, જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે સાબુદાણાનો પાવડર આપણે પાણી સાથે મિક્સ કરી દીધો છે. બાકી રહેલું 2 કપ પાણી મેં સાઈડમાં ગરમ કરવા મૂકી દીધેલું. એ પાણી પણ થોડું થોડું ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. અહીંયા આપણે ટોટલ 4 કપ પાણી અત્યારે કુકરમાં ઉમેરેલું છે. અને જો તમને કોઈ સાબુદાણાના ગઠ્ઠા આ રીતે દેખાતા હોય ને તો ચમચાથી પ્રેસ કરી દેવાના. પાછળ આ પ્રોસેસ તમે નહીં કરી શકો. હવે તમે જુઓ કે સાબુદાણા પાણી સાથે સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે જે છીણીને રાખેલા બટેટાનું છીણ છે ને
એ પાણીમાંથી નિતારી અને કુકરમાં ઉમેરી દેશું. કારણ કે આ ચકરી બનાવવામાં આપણે કોઈ વધારાની મહેનત કરવાની જરૂર નથી. નથી બટેટા બાફવા કે નથી તમારે સાબુદાણા પલાળવા કે નથી તમારે કલાક સુધી મિશ્રણને હલાવતું રહેવાનું. બસ કુકરમાં એક સીટી કરો અને તમારું ચકરીનું મિશ્રણ તૈયાર. તો અહીંયા તમે જુઓ કે બટેટાનું છીણ પણ આપણે સાબુદાણાના પાવડર સાથે સરસ મિક્સ કરી દીધું છે. હવે જે આપણે પીસીને રાખેલા ટમેટાં છે ને એ પણ કુકરમાં ઉમેરી દેશું. ઘણા લોકો ટમેટાની ચકરી બનાવે ને તો એમાં ફૂડ કલરનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે કોઈ પણ ફૂડ કલરનો ઉપયોગ વગર સાબુદાણા ટમેટાની ચકરી તૈયાર કરશું. અને બસ ટમેટાની પેસ્ટ પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તળિયા સુધી ચમચો ફેરવશું ને એટલે ટમેટાની પ્યુરી કુકરમાં એકદમ સરસ મિક્સ થઈ જશે. અહીંયા બધું જ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે બસ કુકરનું ઢાંકણ પેક કરી અને માત્ર એક જ સીટી કરશું. આપણું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એવું લાગે તો તમારે કુકરની નીચે લોઢી મૂકી દેવાની, જેથી મિશ્રણ તળિયે બિલકુલ ચોંટે નહીં. કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે ચકરીમાં ઉમેરવા માટેની એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. એના માટે અહીંયા મેં 4 તીખા લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો, પણ આ ચકરી થોડી ચટપટી હોય ને તો વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો મરચાં રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. એની સાથે થોડા આદુના ટુકડા પણ ઉમેરશું અને પીસી લેશું. આદુ મરચાં પીસી લીધા છે. આદુ મરચાં આ રીતે બારીક પીસવાના, જેથી ચકરી પાડવામાં સરળતા રહે. કુકરમાં એક સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ પારદર્શક આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે ખબર કેમ પડે કે આ મિશ્રણ તમારું ચકરી માટે તૈયાર થયેલું છે? તો એના માટે ચમચો આ રીતે સેન્ટરમાં ઊભો રાખવાનો. કોઈ પણ આધાર વગર તમારો ચમચો ઊભો રહેતો હોય ને તો સમજી લેવાનું કે ચકરી માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર થયેલું છે. હવે ચકરી વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડા મસાલા ઉમેરી દઈએ. તો 1.5 ચમચી જીરું ઉમેરશું, 1 ચમચી કાળા મરી એટલે તીખાનો ભૂકો ઉમેરશું, અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એ પણ ઉમેરી દેશું. 2 ચમચી સફેદ તલ ઉમેરશું અને બધો મસાલો સારી રીતે મિક્સ કરી દેશું. આ મિશ્રણ ઠંડુ થશે ને એટલે હજી થોડું થીક થશે. બસ થોડું ઠંડુ થાય એટલે ફટાફટ ચકરી બનાવી લઈએ. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો કોઈ પણ ફૂડ ગ્રેડની કોથળી તમે લઈ શકો છો. દૂધ કે છાશમાં આવતી થેલીનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં છાશની થેલી લીધેલી છે. છાશની થેલી આ રીતે આપણે ગ્લાસ પર રાખશું અને પલટાવી લેશું. આ રીતે પલટાવી અને તમે મિશ્રણ ભરશો ને એટલે ઉપરના ભાગમાં કોથળી બિલકુલ ખરાબ નહીં થાય. પરિણામે તમારી ચકરી પાડવામાં પણ સરળતા રહેશે. હવે ઉપર એક રબર બેન્ડ લગાવી દેશું, જેથી મિશ્રણ બિલકુલ બહાર ના નીકળે. અને બસ હવે ખૂણે કટ લગાવી દેશું. ચકરી બનાવી લેશું. આ રીતે કરીને જલેબીની જેમ ઉપર લઈ લેશો ને એટલે તળશો ને તો પણ ચકરી બિલકુલ છૂટી નહીં પડે. તો અહીંયા તમે જુઓ કે કોઈ વધારાની ઝંઝટ વગર આપણી ચકરી માત્ર 20 મિનિટમાં તૈયાર થઈ ગઈ છે. અને ચકરી બનાવી લીધા પછી કુકર પણ તમને બતાવી દઉં. કુકર તળિયે એકદમ ચોખ્ખું છે, મીન્સ કે આપણું મિશ્રણ બિલકુલ તળિયે ચોંટેલું નથી. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ યુનિક રીત. આ ચકરી મેં અત્યારે ઘરમાં જ બનાવેલી છે. પંખા નીચે જ સુકાવા દેશું. તો અહીંયા માત્ર એક જ દિવસમાં સાબુદાણા ટમેટાની ચકરી સુકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ પારદર્શક આપણી ચકરી તૈયાર થયેલી છે. આટલી પાતળી હોવાથી તમારે આ ચકરીને તડકે સૂકવવાની પણ જરૂર નથી. પંખા નીચે જ સુકાઈ જાય છે. હવે ચકરી તળીને પણ તમને બતાવી દઉં કે કેટલી સોફ્ટ તૈયાર થયેલી છે. તો ચકરી તળવા માટે તેલ ગરમ કરી લીધું છે. ચકરી તળી લેશું. તો અહીંયા તમે જુઓ
કે તેલમાં નાખતા ચકરીની સાઇઝ ડબલ થઈ જાય છે. ટમેટાની ચકરી તળવામાં ખાસ ધ્યાન રાખવાનું કે તેલમાં વધારે વાર નથી રાખવાની. જો ચકરી વધારે વાર તમે તેલમાં રાખશો ને તો લાલને બદલે ચકરીનો કલર કાળો થઈ જશે. એટલે તેલમાં નાખી અને તરત જ આ રીતે પ્રેસ કરશો એટલે તળાઈ જશે અને બહાર કાઢી લેવાની. તેલ એક વખત સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને પછી ચકરી તળવાની, જેથી ચકરીનો કલર બિલકુલ કાળો ના થાય. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ સાબુદાણા ટમેટાની ચકરી થઈ છે અને આ ચકરી તળાતા હાથમાં બિલકુલ તેલ ચોટેલું નથી. એટલે એકદમ ઓઇલ ફ્રી આ ચકરી તૈયાર થાય છે અને બનાવવાનો સમય માત્ર 20 મિનિટ. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ઇન્સ્ટન્ટ બની જતી સાબુદાણા ટમેટાની ચકરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.